समय सार भगवान कुमकुंदाचार्य रचित समय सार तथा भगवान अमृतचंद्राचार्य रचित आत्मख्याति टीका सहित एनो स्वाध्याय चाले छे। એમાં પરિશિષ્ટમાં કળશ 258 નો સ્વાધ્યાય આપણે શરૂ કર્યો છે। આ કળશ એનો અર્થ ભાવાર્થ અને એના ઉપર પૂજ્ય ગુરુદેવ કાજી સ્વામીએ આપેલ પ્રવચનમાંથી કેટલાક અંશ કર્યા છે, હવે શેષ અંશ આજે લઈએ। પ્રવચન રત્નાકર ભાગ 10મો પાના નંબર 442। અહીંયા બીજા પેરેગ્રાફમાં ગુરુદેવે સમજાવ્યું કે જેવું નિમિત્ત આવે તેવી પોતાના ભાવની દશા થાય, એમ જે માને છે તે ખરેખર પોતાની દશાના ભાવની અંતરંગ યોગ્યતાને સ્વીકારતું નથી અને એની દ્રષ્ટિ હંમેશા નિમિત્ત ઉપર, પરભાવ ઉપર જ રહે છે। એને તો ચિત્તમાં નિમિત્તનો એટલે પર વસ્તુનો જ મહિમા રહે છે। પોતાના સ્વભાવનું સામર્થ્ય એને જણાયું નથી, સમજાયું નથી, પોતાના સ્વભાવ સામર્થ્યનો મહિમા એને ઉદય પામ્યો નથી, એટલે એની દ્રષ્ટિ તો પર વસ્તુ ઉપર જ રહે છે, પર વસ્તુનો જ એને મહિમા રહે છે। અને એમાં પછી ગુરુદેવે એમ સમજાવ્યું કે ભગવાન અરહંતની દિવ્ય ધ્વનિની ગર્જના થાય તો મારું વીર્ય ઉછળે અને મારામાં ભાવ પ્રગટે, એમ બાહ્ય વસ્તુમાં જ અજ્ઞાની વિશ્રામ કરે છે, પણ ભાઈ સ્વભાવના સામર્થ્યનું અંતરલક્ષ થયા વિના તારામાં ભાવ કેમ પ્રગટે? બાહ્ય વસ્તુમાં નિમિત્તમાં તારા ભાવને પ્રગટાવવાનું પરિણમાવવાનું સામર્થ્ય નથી, તું અવળે રસ્તે ચડ્યો છો। હવે આવી વાત કરી એટલે કોઈએ પ્રશ્ન કર્યો કે તો પછી ક્ષાયિક સંકિતિ જે થાય એને કેવળી ભગવાનની નિદ્રા હોય જ છે એવું શાસ્ત્રમાં આવે છે, કે છે કે તો ક્ષાયિક સંકિત ભગવાન કેવળી આદિની સમીપમાં જ થાય છે એમ શાસ્ત્રમાં કહ્યું છે ને? ગુરુદેવ કહે છે કે હા કહ્યું છે, પણ કાંઈ એમનાથી થોડું થાય છે, ક્ષાયિક સંકિત થાય છે તે કાળે બાહ્ય નિમિત્ત કોણ હોય છે તેનું ત્યાં જ્ઞાન કરાવ્યું છે, બાકી ક્ષાયિક સંકિત તો અંદર પોતાના સ્વભાવની સમીપતા અને સ્વભાવનું અંતરલક્ષ વધતા થાય છે, પોતાના સ્વભાવની સમીપતા અને સ્વભાવનું અંતરલક્ષ વધતા ક્ષાયિક સમ્યક્ત્વ થાય છે। એ કાંઈ એમ નથી કે કેવળીની સમીપમાં થાય છે તો કેવળી એને ક્ષાયિક સંકિત કરાવે છે, એમના કારણે થાય છે એવું નથી, પોતાનો પુરુષાર્થ ઉગ્ર થાય છે અને સ્વભાવની સમીપતા અને સ્વભાવનું અંતરલક્ષ વધે છે, એકાગ્રતા વધે છે ત્યારે એને ક્ષાયિક સંકિત થાય છે। સ્વભાવની સમીપતા વિના કેવળીની સમીપતા તો અનંતવાર થઈ પ્રભુ, એથી શું થયું, એનાથી શું તે સાધ્યું? તું ભગવાનના સમોસરણમાં કેટલી વાર જઈ આવ્યો એટલે તને કેવળીની સમીપતા તો અનંતવાર થઈ છે, છતાંય તું રહી ગયો કોરો, કેવળી આગળ રહી ગયો કોરો, કેમ કે પુરુષાર્થ વિના તું તમે તેટલો કેવળીની સમીપમાં રહ્યો હોય તે છતાંય કાંઈ થતું નથી। આ તો સમજાય એવું છે, બહુ સરળ છે કે સ્કૂલમાં જવાથી કાંઈ જ્ઞાન મળે છે એમ નથી,
સ્કૂલમાં જઈને પાછો આવે, રોજ સ્કૂલ જાય ને પાછો આવે, કાંઈ ભણે નહીં તો ક્યાંથી જ્ઞાન થાય? આ તો બધાને વ્યવહારમાં સમજાય એવું છે કે પોતે મહેનત કરવી પડે. તો પછી અહીંયા કેમ નથી સમજાતું કે ભાઈ પોતાના પુરુષાર્થ દ્વારા જે પ્રાપ્ત થાય છે, કઈ કોઈ આપી દે એટલે પ્રાપ્ત થઈ જાય એમ તો નથી. ગુરુદેવ એ વાત અહીંયા સમજાવી છે. આગળ છેલ્લા પેરેગ્રાફમાં કહે છે કે પોતાના ભાવનું સામર્થ્ય પૂરણ છે, છતાં એને ન માનતા જે કોઈ એમ માને છે કે મારી પર્યાયમાં જે કાંઈ સામર્થ્ય પ્રગટ થાય છે તે પરને લઈને પ્રગટ થાય છે, તે જીવ પોતાના ભાવના સામર્થ્યથી રહિત થયો થકો અત્યંત જડ થઈ ગયો છે. પોતાનું સામર્થ્ય જાણતો નથી અને પોતાને જે કંઈ થાય છે એમાં કે પરને લઈને થાય છે એવી ઊંધી માન્યતા લઈને બેઠો છે, તો એમ એ પોતાના સામર્થ્યથી રહિત થઈ ગયો, અત્યંત જડ થઈ ગયો છે. જેવું નિમિત્ત આવે એવું પરિણમન કરવું પડે એમ માનનાર અત્યંત જડ થઈ ગયો છે. સામે જેવું નિમિત્ત આવે એવું પરિણમન કરવું પડે એવી માન્યતા ઘણાની હોય છે. ભાઈ એવા નિમિત્ત મળશે ત્યારે કામ થશે. હવે અત્યારે આવા નિમિત્ત મળ્યા છે તો શું થાય? આમ દોષનો ટોપલો નિમિત્ત ઉપર ઢોળી દેવા વાળા વર્તમાનમાં ઘણા લોકો મળે. નિમિત્ત પ્રમાણે કાર્ય થાય, નિમિત્ત જેવું હોય એમ કામ થાય. અરે ભાઈ, કાર્ય જે કંઈ થાય છે એ તારા પુરુષાર્થથી થાય છે અને પરના કાર્યો તો તું કરી શકતો નથી. જે કાર્ય થાય છે એ કાર્ય પોતાના પુરુષાર્થથી થાય છે અને પોતા સિવાય પરમાં તો તું કાર્ય કરી શકતો નથી. તો પછી તું જે કાર્ય કરે છે એ તો તારો સ્વભાવ છે, તારા ગુણોને કારણે એવું પરિણમન થઈ રહ્યું છે, તો એમાં પછી પર શું કરે? પરને કારણે શું થાય? એટલે નિમિત્તને કારણે શું થાય? નિમિત્તને કારણે કાંઈ થતું નથી. તું નકામાનો નિમિત્તથી થાય, નિમિત્તથી થાય એમ માની એને જડ થઈ ગયો છે. ગુરુદેવનું સમજાવવું એમ છે. ગુરુદેવ કહે છે કે ભાઈ, દ્રવ્યની એક સમયની પર્યાયની યોગ્યતા પોતાના ભાવના સામર્થ્યથી પોતાના કારણે છે. એક સમયની પર્યાયની યોગ્યતા, એક સમયની પર્યાયની યોગ્યતા એ પોતાના ભાવના સામર્થ્યથી પોતાના કારણે છે. એનો ભાવ જે પડ્યો છે એમાંથી એ આવશે. એ આવશે એટલે એવી એક સમયની પર્યાય અને એની યોગ્યતા હશે. કાંઈ પરભાવમાંથી ને પર નિમિત્તથી એ પ્રગટ થશે એમ નથી. પોતાને અનંત ગુણ છે અને અનંત ગુણનું પરિણમન છે. દરેક ગુણ પરિણમી રહ્યો છે અને એનું સામર્થ્ય છે. તો એ ગુણને કારણે એનું ભવન થાય છે, નિર્મળ ભવન થઈ રહ્યું છે. તો જે કંઈ નિર્મળ પરિણામ થાય છે એ તો એનો સ્વભાવ છે, અને જે નિર્મળ પરિણામ થાય ને જે પર્યાય પ્રગટ થાય છે એ તો સ્વતંત્ર રીતે પર્યાય પ્રગટ થાય છે. અરે વિભાવ ભાવની જે પર્યાય થાય છે એ પણ સ્વતંત્ર છે, તે સમયની એવી યોગ્યતાને કારણે થાય છે. એમાં પણ કોઈ કર્મના ઉદય કાંઈ કરે છે એમ નથી. એટલે પરપદાર્થ અને પરપદાર્થનો જે ભાવ, એ પરભાવથી એ કાંઈ પ્રગટ થાય છે એમ નથી. ગુરુદેવ કહે છે કે આ તો સ્વતંત્રતાનો ઢંઢેરો છે અને એમાં વળી હું આમ કરું ને તેમ કરું એમ પરનું કરવાના બધા અભિમાન અને બધો બોજો એ ઉતરી જાય છે. તને જે બોજો છે તે કાંઈ પર વસ્તુને લઈને નથી. તને આમ છે ને કે આ કાર્ય કરું ને આ કાર્ય કેમ કરીને કરું ને આ કાર્ય કેવી રીતે થાય ને, આ બધો જે તને બોજો લાગે છે ને, તો એ બોજો એ પેલાને લીધે નથી. તને જે બોજો છે તે કાંઈ પર વસ્તુને લઈને નથી, તારી વિપરીત માન્યતાનો બોજો છે. કેમ કે પરની દશા એના કારણે જે થવાની છે તે થાય છે, એમાં તું ક્યાં કાંઈ કરી શકે છે?
અને તારી દશાની મર્યાદામાં, તારી સત્તામાં તું રહ્યો છે, તું બારમાં તો છો નહીં. કે તારી જે પર્યાય થાય, તારી જે દશા થાય, એ પણ તારી સત્તામાં રહીને છે. એટલે એ પરને કારણે નથી, પરની સત્તામાં રહીને પરિણામ તારા થાય એમ તો બનતું નથી. તારા પરિણામ પર સત્તાને કારણે નથી, પરંતુ તારી સત્તાને કારણે છે, તારી સત્તામાં રહીને છે, એ બારમાં નથી. તો પછી બારની ચીજ તને શું કરે અને તું બારની ચીજને શું કરે? કાંઈ જ ના કરે. પણ અરે, પર ચીજથી મારો ભાવ ઉગળે છે એમ માનીને અત્યંત નિશ્ચેતન જડ થયો થતો અજ્ઞાની પોતાનો નાશ કરે છે. પોતાને જાણતો નથી ને, એટલે પોતાના સ્વભાવ ભાવનો એ ઘાત કરે છે. અને એમ એ ભવના ભ્રમણ કરે જ જાય છે. જન્મ મરણ કેટલા કર્યા, અનંત જન્મ મરણ થયા, વસ્તુના સ્વરૂપને એ સમજતો નથી. જેમ છે તેમ વસ્તુના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન ભાન કર્યા વિના એને ભવના ભ્રમણ ટળશે નહીં. પોતે કોણ છે, પોતાનું સ્વરૂપ કેવું છે, પોતાનું સ્વરૂપ શેને કારણે છે અને એનું સામર્થ્ય કેટલું છે, એને સમજ્યા વિના એ કોઈ પુરુષાર્થ કરી શકતો નથી. એટલે પુરુષાર્થ બધો અંદરમાં થાય છે, બહારમાં તો એ કાંઈ કરી શકતો નથી. મિથ્યા માન્યતા કરે છે કે બહારમાં હું કાંઈક કરું છું, પરના કાર્યો તો એ કરી શકતો નથી. વળી પોતાના સ્વરૂપને જાણતો નથી, એટલે એમ માને છે કે પરને કારણે પોતાનું અસ્તિત્વ ટકી રહ્યું છે. પર દ્રવ્યથી, પર ક્ષેત્રથી, પર કાળ અને પર ભાવથી પોતાની સત્તા છે, પોતાનું અસ્તિત્વ છે, પોતાનું હોવાપણું છે, એમ એને ઊંધી માન્યતા થઈ ગઈ છે. તો એને સમજાવે છે કે ભાઈ, તું તારા સ્વરૂપનો વિચાર કર, તારું અસ્તિત્વ તારાથી છે, તારા દ્રવ્ય ક્ષેત્ર કાળ અને ભાવથી છે, એમાં પર ચીજ કાંઈ કરતી નથી. તારું એવું સામર્થ્ય છે, તું જ્ઞાન સ્વભાવી છો, તું આનંદ સ્વભાવી છો, તું સુખ સ્વભાવી છો, તું શાંતિ સ્વભાવી છો, અને એ પણ પૂર્ણપણે, અને એવું તારા સ્વભાવગત છે, એટલે એ તને સહજ છે, અને એમાં બીજું કોઈ પરદ્રવ્ય કે પરદ્રવ્યના ભાવ કાંઈ કરતા નથી. પણ આ અજ્ઞાની એ વાત સમજતો નથી અને મિથ્યા માન્યતા કરીને કે જળમાં પોતાપણું સ્થાપીને જળ દ્વારા પોતાને લાભ થાય છે એમ માનીને એ નિશ્ચેતન જળ થયો થતો પોતાનો નાશ કરે છે. જ્યારે સ્યાદવાદી, તો કહે છે ત્રીજા પેરેગ્રાફમાં કે સ્યાદવાદી અર્થાંત અનેકાંતના સ્વરૂપને જાણનાર પોતાનો ત્રિકાળ નિયત જે સ્વભાવ છે તેને અનુસરીને થવારૂપ જ્ઞાનને લીધે પોતાનું વર્તમાન થવું, પોતાનું વર્તમાન પરિણમવું, એ બધું પોતાના કારણે છે એમ જાણતો થકો પરથી ભિન્ન વર્તે છે. આ વાંચન શ્રવણ ચિંતવન વિકલ્પથી મારા જ્ઞાનનું પરિણમન થાય છે એમ જ્ઞાની માનતો નથી. એ તો સર્વ પર ભાવોથી ભિન્ન નિર્મળ જ્ઞાનની દશાએ વર્તે છે. કોઈ વિકલ્પથી પોતાના જ્ઞાનનું પરિણમન થાય એમ છે જ નહીં. પોતાનું જ્ઞાન પૂર્ણ છે અને પોતાનું જ્ઞાન એ પોતાનો સ્વભાવ છે, અને એ જ્ઞાનનું સામર્થ્ય એવું છે કે એ પોતે સર્વને જાણે. એ જ્ઞાનનું સામર્થ્ય એવું છે કે સર્વને જાણે એવું સર્વજ્ઞપણું એ જ્ઞાનમાં પડ્યું છે, એને એણે પર્યાયમાં પ્રગટ કરવાનું છે. તો એ પોતામાં જે પડેલી શક્તિ છે એની પ્રગટતા થાય છે. એ શક્તિ કંઈ બહારથી આવતી નથી, એ સર્વજ્ઞપણું બહારથી આવતું નથી. એટલે મારા જ્ઞાનનું પરિણમન છે એ કાંઈ વિકલ્પથી થતું નથી. આ વાંચન કે શ્રવણ કે ચિંતવન કે એ બધા વિકલ્પથી થતું નથી. તો પછી આપણને પ્રશ્ન થાય કે આપણે તો એવા
મનના વિકલ્પો તો કરીએ છીએ અને એમ માનીએ છીએ કે એ દ્વારા આપણને જ્ઞાન થાય છે. આ શ્રુત દ્રવ્ય શ્રુતનો અભ્યાસ કરીએ છીએ, શાસ્ત્રોનો અભ્યાસ બધું કરીએ છીએ, શા માટે કરીએ છીએ એવો પ્રશ્ન થાય. શાસ્ત્ર અભ્યાસ કરવાનો પછી કોઈ અર્થ જ ન રહ્યો. જો જ્ઞાન શાસ્ત્ર અભ્યાસથી થતું જ નથી તો પછી ભાઈ, જ્ઞાન પોતાનો સ્વભાવ છે અને પોતે પોતાને જાણે એ જ સમ્યક જ્ઞાન છે. એ સિવાય આ દ્રવ્ય સ્વરૂપ જે છે એ તો માહિતી રૂપ છે. એ દ્વારા એ પોતાના સ્વરૂપને વિકલ્પ સહિત જાણે છે, એવો નિર્ણય કરે છે, એવો નિર્ધાર કરે છે, એમ એ ધારણા જ્ઞાન સુધી પહોંચે છે કે મારું સ્વરૂપ આમ છે. પણ એ જ્ઞાન સમ્યક જ્ઞાન નથી. જ્યારે એને અનુભવ સહિત એ વાત જણાય છે ત્યારે એ જ્ઞાનને સમ્યક જ્ઞાન કહીએ છીએ. અને એવું સમ્યક જ્ઞાન પ્રગટ થવાનું મૂળ કારણ તો એનું પોતાનું સામર્થ્ય છે, પોતાનો જ્ઞાન સ્વભાવ છે. એટલે જ વિકલ્પ દ્વારા સમ્યક દર્શન થતું નથી, પણ વિકલ્પને છોડીને નિર્વિકલ્પ દશામાં સહાનુભૂતિ થાય છે ત્યારે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક શ્રદ્ધાન થાય છે. જ્યારે આ અજ્ઞાની તો એ બધું જાણતો નથી, એટલે અનેક પ્રકારે પર દ્વારા પોતામાં ભવન થાય, પરિણમન થાય એમ એ માનતો થકો પોતાના સ્વભાવ ભાવનો સમય સમયે ઘાત કરી રહ્યો છે. જ્ઞાની છે એ આ વાત જાણે છે, જ્ઞાની બરાબર સમજે છે, સાદ વાતથી વસ્તુના સ્વરૂપને એ બરાબર સમજે છે. એને તો ખ્યાલ છે કે આ વાંચન, ચિંતવન, શ્રવણ, મનન, મંથન એ દ્વારા કાંઈ મારો જ્ઞાન સ્વભાવ છે એમ નથી, જેથી મારા જ્ઞાનનું પરિણમન થાય છે એમ નથી. એ તો સર્વ પરભાવોથી ભિન્ન નિર્મળ જ્ઞાનની દશાએ વર્તે છે. જે ભાવોને એ જાણે છે એનાથી પોતે ભિન્ન છે, જુદો છે એમ સર્વ પરભાવોથી ભિન્ન નિર્મળ જ્ઞાનની દશાએ વર્તે છે. એના જ્ઞાનના પરિણમનની દશામાં પરથી વિભક્તપણું છે. જ્ઞાનીના જ્ઞાનના પરિણમનની દશામાં પરથી વિભક્તપણું છે. મારા દ્રવ્યના લક્ષ્ય, મારો જે સ્વભાવ છે એનું એ પરિણમન છે એમ એ ધર્મી જ્ઞાની માને છે, એમ જ એ શ્રદ્ધે છે. શું શ્રદ્ધે છે? કે મારા દ્રવ્યના લક્ષ્ય, મારો જે સ્વભાવ છે એનું એ પરિણમન છે. કે પરભાવને કારણે મારા જ્ઞાનનું પરિણમન છે એમ બિલકુલ નથી. કહે છે કે ભાઈ, જ્ઞાની અને અજ્ઞાનીની માન્યતામાં બહુ અંતર છે, આસમાન જમીનનું અંતર છે. જ્ઞાનીની માન્યતા અને અજ્ઞાનીની માન્યતામાં બહુ મોટો ફેર છે. જ્ઞાની જાણે છે કે મારો આત્મા જ્ઞાન, દર્શન, સુખ, વીર્ય, કર્તા, કર્મ, સાધન ઇત્યાદિ અનંત સ્વભાવોથી પૂરણ ભરેલો ભગવાન છે. પર કર્તા થાય, પર સાધન થાય અને પરનો આધાર મળે તો મારી પર્યાય ઉઘડે એમ બિલકુલ નથી. મારો સ્વભાવ જ કર્તા ગુણથી, સાધન ગુણથી, આધાર ગુણથી પૂરણ ભરેલો છે તો પછી મને પરની અપેક્ષા શા માટે હોય? મને કોઈ પરની અપેક્ષા નથી. આમ જેણે પોતાના સહજ સ્વભાવનું, એટલે કે એક જ્ઞાયક ભાવનું પ્રતિથી વિશ્વાસરૂપ જાણ પણ સ્પષ્ટ પ્રત્યક્ષ અનુભવ રૂપ કર્યું છે તે જ્ઞાની અહીં કહે છે કે જીવિત રહે છે, પરમ આનંદને અનુભવે છે, નાશ પામતો નથી. પોતાના સહજ સ્વભાવનું, એક જ્ઞાયક ભાવનું પ્રતીતિ વિશ્વાસરૂપ જાણ પણ એવા પોતાના જ્ઞાયક ભાવની પ્રતીતિ, એ પ્રતીતિ એ જ સમ્યક્ત્વ છે. જેવી પ્રતીતિ થવી અને અનુભવ સહિત નિર્વિકલ્પ ધ્યાનમાં જ્યારે એવી પ્રતીતિ થાય છે પછી જે શ્રદ્ધા છે તે શ્રદ્ધા બદલાતી નથી. પછી એ હંમેશા પ્રતીતમાં રહે છે પોતે કોણ છે.
પોતાનું સામર્થ્ય હંમેશા પ્રતીતમાં રહ્યા કરે છે એને યાદ કરવું પડતું નથી. પોતે ભગવાન આત્મા છે અને જગતના બધા પદાર્થોથી જુદો છે, પોતે પરિપૂર્ણ છે, પોતે પૂર્ણ જ્ઞાન સ્વભાવી છે. આ બધું કાંઈ એને વારે વારે કાંઈ યાદ કરવું પડતું નથી, કેમ કે એક વખત અનુભવ થયો છે પછી એ શ્રદ્ધા બંધાણી છે અને એ શ્રદ્ધા એને હંમેશા રહ્યા કરે છે. ભલે ને એનું લક્ષ પર તરફ હોય, એનો ઉપયોગ બહારમાં હોય, તે છતાંય એનો ઉપયોગ શુભ કે અશુભ ભાવે થયો હોય, તે છતાંય એને પ્રતીતમાં શું છે, પોતાનું શુદ્ધ સ્વરૂપ જે અતિન્દ્રિય આનંદ સહિત વેદનમાં આવ્યું, એ પોતાનું સ્વરૂપ, પોતાના સ્વરૂપને એને આ મારું સ્વરૂપ, આ હું, એમ એને પ્રતીતમાં લીધું, એમ એને એની પ્રતીતિથી એવો એને પ્રતિભાસ થયો અને એ વખતે સાથે અતિન્દ્રિય આનંદ વેદન થયું. હવે આ થયા પછીથી, આવો અનુભવ થયા પછીથી એ શ્રદ્ધા કાયમ માટે રહે છે કે પોતાનું સ્વરૂપ તો આવું છે, એટલે એ કાંઈ જતું નથી, એ તો હંમેશા રહે જ છે. ભલે ને એ પછી ઉપયોગ એનો શુભભાવ કે અશુભભાવ રૂપ થયો હોય, તે છતાંય કાંઈ એવું શ્રદ્ધાન છે તે ચાલી જતું નથી. જ્યારે પહેલી વખત સમ્યક તો થાય છે ત્યારે નિર્વિકલ્પ ધ્યાનમાં એને અતિન્દ્રિય આનંદ અને પોતાના અસ્તિત્વ અનુભવ થાય છે, પણ એ નિર્વિકલ્પ દશા તો થોડો કાળ રહે છે, બહુ અલ્પકાળ માટે રહે છે, બહુ જ ઓછા કાળ માટે રહે છે, અતિ અતિ અલ્પકાળ પૂરતી હોય છે અને પછી તો એનો ઉપયોગ બહારમાં આવી જાય છે અને બહારનું લક્ષ થાય ત્યારે પણ પેલો જે અનુભવ થયો છે એ અનુભવ શ્રદ્ધામાં રહ્યા કરે છે. એ શ્રદ્ધા મટતી નથી, એ શ્રદ્ધા જતી નથી, પોતે જે છે એની શ્રદ્ધા અનુભવ સહિતની થઈ છે પછી એ કાંઈ જતી નથી, એને વારે વારે યાદ કરવાની જરૂર પણ પડતી નથી. અને જે અતિન્દ્રિય આનંદ આવ્યો એ અતિન્દ્રિય આનંદને કારણે એ વારે વારે એવા પોતાના સ્વરૂપમાં નિર્વિકલ્પ ધ્યાનમાં એ દશાને ફરી પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે છે, વારે વારે પોતાના સ્વરૂપમાં જવાનો પ્રયત્ન કરે છે, જવાય છે ને નથી પણ જવાતું. ચોથા ગુણસ્થાનની દશામાં છે એને ઘણી વાર પ્રયત્ન કરે ત્યારે એક વાર જવાય, કોઈ વખત મહિને જવાય, કોઈ વખત 2 મહિને 3 મહિને જવાય, એનો કોઈ કાળ નિશ્ચિત હોતો નથી. પણ પછીનો એનો પુરુષાર્થ એવો જ હોય છે કે વારે વારે પોતાના સ્વરૂપમાં જાય. પાંચમા ગુણસ્થાન વાળાને એ અંતર ઓછું થઈ જાય છે, એ ચોથા ગુણસ્થાન વાળા કરતા વધારે ઝડપથી પોતાના સ્વરૂપને સ્પર્શે છે, વારે વારે સ્પર્શે છે અને વધુ સમય માટે સ્પર્શે છે. એથી આગળ સાતમા ગુણસ્થાનની દશા છે, એમાં મુનિઓને તો પોતાના સ્વરૂપમાં જવાનું દિવસમાં ઘણી વાર થાય છે. એક દિવસમાં જે પ્રત્યુષ સંવેદન સહિત મુનિ છે તો 1000 વાર પોતાના સ્વરૂપને સ્પર્શે છે. એટલે એ અનુભૂતિનો કાળ એ એક વખત અનુભવમાં આવ્યો અને જે શ્રદ્ધાન થયું એ તો કાયમ રહે છે. એટલે એનો ઉપયોગ ભલે બારમાં હોય ત્યારે પણ પોતે કોણ છે એનું ભાન જ્ઞાન શ્રદ્ધાન એમ જ રહે છે. એટલે શ્રદ્ધાન અપેક્ષાએ પોતે પોતાના સ્વરૂપને અનુભવ્યું છે, એ શ્રદ્ધાન એ પોતાના દર્શન એટલે કે પોતાના અસ્તિત્વનો પ્રતિભાસ એ એવો ને એવો જ રહે છે. એ પરનું લક્ષ કરવાથી કાંઈ બદલાઈ જતો નથી. આ વાત પંડિત ટોડરમલજીએ રહસ્યપૂર્ણ ચિઠ્ઠીમાં પણ લખી છે, પણ એને ખૂબ સારી રીતે ગુરુદેવે સમજાવી છે, ગુરુદેવે એનો ઘણો વિસ્તાર કરીને સમજાવી છે. આપણે અહીંયા એ વાત કરી રહ્યા છીએ કે જ્ઞાનીની કેવી દશા છે એની વાત કરી, કે જ્ઞાની પોતે નાયક ભાવની પ્રતીતિ વિશ્વાસરૂપ જાણપણું સ્પષ્ટ પ્રત્યક્ષ અનુભવરૂપ કરીને એ પોતાના સ્વભાવ ભાવે ટકી રહે છે અને નાશ પામતો નથી.
આગળ ભાવાર્થ ઉપરના પ્રવચનમાં પાના નંબર 444 ઉપર ગુરુદેવ સમજાવે છે કે જુઓ અહીંયા પશુ કહ્યું ને, એ પશુનો અર્થ શું છે? પશુ એટલે એકાંતવાદી, એમ અર્થ કર્યો છે. શા માટે એવો અર્થ કર્યો છે કે પશુ અર્થાંત એકાંતવાદી જીવ પરભાવોથી પોતાનું સત્પણું હોવાનું માને છે. એકાંતવાદી એ પરભાવોથી પોતાનું હોવાનું માને છે અને એમ માનતો થકો બાહ્ય વસ્તુમાં વિશ્રામ કરે છે, બાહ્ય વસ્તુના લક્ષ્ય જ રહે છે, સ્વનું લક્ષ કરતો જ નથી. પોતાને તો પોતે ભૂલી ગયો છે, પોતાના સામર્થ્યને એ વિસરી ગયો છે અને નિમિત્ત આવે તો મારામાં કામ થાય અને જેવું નિમિત્ત આવે એવું કામ થાય એવી ઊંધી માન્યતા વડે તે નિમિત્તોને તાકીને બેસે છે. અહર્નિશ નિમિત્તો મેળવવામાં જ ઉદ્યમશીલ અને અંતઃપુરુષાર્થ સ્વભાવના પુરુષાર્થને ખોઈ બેસે છે. નિમિત્તો મેળવવામાં ઉદ્યમશીલ થાય છે, વાસ્તવમાં કાંઈ એ નિમિત્તો મેળવી શકે છે એમ નથી, પણ એને એમ છે. અને અંતરંગ પુરુષાર્થ પોતાના સ્વભાવને કારણે જે પુરુષાર્થ થાય એ પુરુષાર્થ તો કરતો નથી. અંતઃપુરુષાર્થ જાગૃત થઈ શકતો નથી, નિમિત્તવાદીને અંતઃપુરુષાર્થ સંભવિત નથી. નિમિત્તવાદીને અંતઃપુરુષાર્થ સંભવિત નથી કેમ કે એની દ્રષ્ટિ તો નિમિત્ત ઉપર છે, પોતાનું સામર્થ્ય આવતું નથી, પોતે સક્ષમ છે એ વાત તો એને બેસતી નથી, એટલે એવો પ્રયત્ન પણ કરતો નથી. પોતે શું કરી શકે છે અને પોતે શું નથી કરી શકતો એટલું સમજે ને તોય એને પુરુષાર્થની દિશા મળે, એ તો કાંઈ સમજવા જ તૈયાર નથી. પરથી પોતાનું અસ્તિત્વ માને એ શું બીજું સમજવાનું છે? એનું ચિત્ત તો સદા બહારમાં જ રોકાયેલું રહે છે. જ્યારે સ્યાદવાદી માટે કહે છે કે સ્યાદવાદી તો જ્ઞાનભાવ જ્ઞેય આકાર થવા છતાં પોતાનું જ્ઞાન પરજ્ઞેયોને પરપદાર્થોને જાણવારૂપ થયું છે તે છતાં પણ જ્ઞાનભાવનું સ્વભાવથી અસ્તિત્વ જાણે છે, પોતાના જ્ઞાનભાવનું સ્વભાવથી અસ્તિત્વ જાણે છે, પરભાવથી અસ્તિત્વ નથી માનતો. જ્ઞાનભાવનું પરભાવથી અસ્તિત્વ નથી માનતો, સ્વભાવથી અસ્તિત્વ માને છે અને એમ એ આત્માનો નાશ કરતો નથી. જ્ઞાનભાવનું થવું તે મારો સહજ સ્વભાવ છે એમ જાણતો અને સ્વભાવથી જ પરિણમતો જ્ઞાની પોતાને નાશ પામવા દેતો નથી, જીવિત રાખે છે. તો આ પ્રમાણે સ્વભાવની એટલે પોતાના ભાવની અપેક્ષાથી અસ્તિત્વનો ભંગ કર્યો, સ્વભાવની એટલે પોતાના ભાવની અપેક્ષાથી પોતાનું અસ્તિત્વ છે એ ભંગની વાત અહીંયા 11માં ભંગમાં કરી એટલે 258 પ્રશ્ન કરી. આ રીતે કળક 258 પૂરો થયો. હવે 12માં ભંગના કળશ રૂપે કાવ્ય કહેવામાં આવે છે. અમૃતચંદ્રાચાર્ય ભગવાન કળશ 259 કહે છે, એમાં 12મો ભંગ એટલે કે અસ્તિત્વમાં છેલ્લી વાત, અસ્તિત્વ સંબંધીની છેલ્લી વાત કે પરથી, એમાં પરમાં ચોથી વાત એટલે ભાવની વાત, પર ભાવથી પોતાનું અસ્તિત્વ નથી, પર ભાવથી પોતાનું નાસ્તિત્વ, એ વાતને કળશ 259માં અમૃતચંદ્રાચાર્ય ભગવાન કહે છે. તો આપણે કળશ 259 લઈએ. અધ્યાશ્ય આત્મની સર્વભાવ ભવનમ શુદ્ધ સ્વભાવ ચિતઃ સર્વત્ર અપિ અ નિદારિતો ગતભય સ્વૈરમ પશુ ક્રીડતી સ્યાદવાદી તુ વિશુદ્ધ એવ લસતિ સ્વસ્ય સ્વભાવમ ભરા દારૂઢ પરભાવ ભાવ વિરહ નવ્યા લોક નિષ્કંપતિ. કળશ 259ના અર્થમાં કહે છે
कि पशु अर्थात अज्ञानी एकांतवादी सर्व भाव रूप भवनो आत्मा में अध्यास करीने, अध्यास करीने एटले सर्व ज्ञेय पदार्थों भाव रूपे आत्मा छे एम मानीने, सर्वभाव भवनम आत्मनी अध्याश्य शुद्ध स्वभाव च्युत, अज्ञानी एकांतवादी सर्व भाव रूप भवनो आत्मा में अध्यास करीने अन्य पदार्थो जे ज्ञेय छे एना भावो ई बधा भावो ई सर्व भाव रूप परिणमन एनु भवन एनो आत्मा में अध्यास करीने एटले के ए बधा भावो रूपे पोते छे पोतानो आत्मा छे सर्व ज्ञेय पदार्थोना भावो रूपे आत्मा छे एम मानीने शुद्ध स्वभावथी च्युत थयो थको, शुद्ध स्वभावथी च्युत थयो थको, कोई परभावने बाकी राख्या विना सर्व परभावोमां स्वच्छंदताथी निर्भयपणे क्रीड़ा करे छे, अनिवारित सर्वत्र अपि स्वैरम गत भय क्रीड़ती। જ્યારે સ્યાદવાદી કે છે કે સ્યાદવાદી તું સ્વસ્ય સ્વભાવમ ભરાત આરૂઢ, સ્યાદવાદી તો પોતાના સ્વભાવમાં અત્યંત આરૂઢ થયો થકો, પોતાના સ્વભાવમાં અત્યંત આરૂઢ થયો થકો, પરભાવ રૂપ ભવનના અભાવની દ્રષ્ટિને લીધે પરભાવ ભાવ વિરહ વ્યાલોક निष्कंपती, पर भाव रूप भवन ना अभाव नी दृष्टि ने लीधे, पर भाव रूप भवन छे एनो अभाव एवी एनी दृष्टि छे, पोतानु भवन आत्मानु भवन पर भाव रूपे नथी एवी दृष्टि ने लीधे, आत्मा पर द्रव्योना भाव रूपे नथी, आत्मानु अस्तित्व पर द्रव्योना भाव रूपे नथी एम देखतो होवाथी निष्कंप वर्तो थको, विशुद्ध केवल स्थिति शुद्ध ज विराजे छे। भावार्थमां पंडित जी समझावे छे कि एकांतवादी सर्व पर भावोने पोता रूप जाणीने पोताना शुद्ध स्वभावथी च्युत थयो थको, सर्वत्र एटले सर्व पर भावोमां स्वेच्छाचारीपणे निशंक रीते वर्ते छे, अने स्याद्वादी तो परभावोने जाणवा छता एने जाणे छे, छता पोताना शुद्ध ज्ञान स्वभावने सर्व पर भावोथी भिन्न अनुभवतो थको शोभे छे। आनो विस्तार आपणे गुरुदेव पासेथी समजीए। પ્રવચન રત્નાકર ભાગ 10મો પાના નંબર 445 કળક 259 શ્લોકાર્થ ઉપરનું પ્રવચન સુદેવ અહીંયા બીજા પેરેગ્રાફમાં સમજાવે છે કે જુઓ, ભગવાન આત્મા સ્વભાવે ઈશ્વર પરમેશ્વર છે, પરમ ઈશ્વર પરમેશ્વર, અને પરમેશ્વરની શક્તિ એનામાં ત્રિકાળ પડી છે, એટલે કે ત્રણેય કાળે એ શક્તિ પડી છે, ભૂતકાળમાં હતી, વર્તમાનમાં પણ છે અને ભવિષ્યમાં પણ એવી શક્તિ રહેશે, એમાં કાંઈ ફેર પડવાનો નથી, એવી ને એવી જ રહેવાની છે, એ શક્તિ કાંઈ ઘટવાની નથી, પોતે પૂર્ણ છે, અનંત ગુણ છે એ શક્તિ છે, અને એ અનંત ગુણોનું પરિણમન છે અને એ એનું લક્ષ કરતા અનુભવી શકાય એવું છે, એટલે કે પોતાનું સ્વરૂપ અનુભવમાં આવે એવું છે અને એ ત્રિકાળ છે। સુખદેવ કહે છે કે જેના એક એક ગુણ પરમ ઈશ્વરતાથી ભરેલા છે એવા આત્માની વાત કરીએ તો એવો આત્મા અનંત ગુણના સામર્થ્યનો સ્વામી છે, જેના એક એક ગુણ પરમ ઈશ્વરતાથી ભરેલા છે, જેમાં કોઈ કચાશ નથી, અધુરાશ નથી, જે પૂર્ણ છે, જેમાં કોઈ ફેર પડતો નથી, અદગટ થતી નથી, એવા
કે ગુણનો સમૂહ, ગુણનો પિંડ એવો એ ભગવાન આત્મા અનંત ગુણના સામર્થ્યનો સ્વામી છે. એની ઈશ્વરતા કોઈથી ખંડિત ન થાય એવી અખંડિત છે. એને કોઈ પરની સહાયની અપેક્ષા નથી એવો એ પરમેશ્વર છે. જગતમાં શ્રીમદે ત્રણ પ્રકારે ઈશ્વર કહ્યા છે. કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્રજીએ ત્રણ પ્રકારે ઈશ્વર કહ્યા છે. એક તો ધર્માત્માને ભગવાન આત્મા અનંત ચૈતન્ય સ્વભાવના સામર્થ્યથી ભરેલો હોવાથી પોતે સ્વભાવ ઈશ્વર છે. સ્વભાવ ઈશ્વર આપેલો. બીજું, અજ્ઞાનીને રાગ અને પુણ્ય જ પોતાનું સર્વસ્વ હોવાથી તે વિભાવેશ્વર છે, વિભાવ ઈશ્વર. અને ત્રીજું કે પરમાણુ જે જળ છે, અચેતન છે, તે જળ ઈશ્વર છે, એટલે જડેશ્વર છે. કૃપાળુદેવે ત્રણ પ્રકારે ઈશ્વર કહ્યા. એક તો ધર્માત્માને ઈશ્વર કહ્યો. કઈ રીતે ઈશ્વર કહ્યો? એ સ્વભાવ ઈશ્વર છે. ચૈતન્ય સ્વભાવ છે, અનંત સામર્થ્યથી ભરેલો એનો ચૈતન્ય સ્વભાવ છે, એ સ્વભાવ ઈશ્વર છે. એને કોઈએ બનાવ્યો છે એમ નહીં, એ પોતે સ્વભાવથી જ ઈશ્વર છે. એવું સામર્થ્ય છે એટલે એવા સામર્થ્યને અહીંયા ઈશ્વર પણ કહ્યું છે. અને અજ્ઞાનીને તો કે અજ્ઞાનીને તો પુણ્ય જ પોતાનું સર્વસ્વ છે એટલે એ તો વિભાવ ભાવે રહ્યો છે, તો એટલે એ વિભાવ ઈશ્વર છે. અને જે જળ પરમાણુ છે એનામાં પણ શક્તિ પડી છે, અનંત ગુણો પડ્યા છે, તો એ જડેશ્વર છે. કેમ કે તે પોતાના દ્રવ્ય ગુણ પર્યાયથી સ્વતંત્ર પરિણમી રહ્યો છે. અહીંયા વાત જુદી છે. અહીંયા તો વાત એ કરવી છે કે પોતે કોઈની પણ સહાય વિના પોતાના અનંત ગુણનો સ્વામી, પોતાના અનંત ગુણના સામર્થ્યનો સ્વામી એવો ત્રિકાળ છે. અને એને કોઈની અપેક્ષા નથી અને કોઈ એમાં કાંઈ કરી શકતું નથી, કોઈ ફેરફાર કરી શકતું નથી એવો ભગવાન આત્મા છે. એવો ભગવાન આત્મા શક્તિ રૂપે બધાને પડ્યો છે. અને એની વ્યક્તતા કરવી, એની પર્યાયમાં વ્યક્તતા થવી, એવો ભગવાન આત્મા પોતાને અનુભવમાં આવવો એ જ ધર્મ છે, એ જ કરવાનું છે, એ જ એકમાત્ર પ્રયોજન છે. પણ જ્યાં સુધી એ પોતાના આત્માને, એની શક્તિને, એના ઐશ્વર્યને જાણતો નથી, સમજતો નથી અને એવા ઐશ્વર્યનો સ્વીકાર કરતો નથી, જ્ઞાનેશ્વર ભગવાનની વાણીમાં એના ઐશ્વર્યની જે વાત આવી કે તું સિદ્ધ સમાન છો, તું અનંત ગુણોનો સ્વામી છો, તારામાં કોઈ કાંઈ કરી શકે નહીં, એવો શાશ્વત રહેવાવાળો નિત્ય જ્ઞાન સ્વભાવી ભગવાન આત્મા છો, તો આ વાતને એ સ્વીકારતો નથી. એવો એ અજ્ઞાની રહ્યો થકો એ જળમાં પોતાપણું કરે છે, પરમાં પોતાપણું કરે છે, પણ પોતાના ઐશ્વર્યને સ્વીકારતો નથી, પોતાના સામર્થ્યને સ્વીકારતો નથી. આ મોટામાં મોટી કરુણા છે. એટલે ગુરુદેવ વારંવાર એ વાત સમજાવે છે. અત્યારે ભગવાને જે વાત કરી છે એ વાતને વારંવાર સમજાવતા કહે છે કે ભાઈ તું તારા સ્વરૂપ તરફ જો ને, એક વખત તો તું તારા સ્વરૂપનું લક્ષ કર, ત્યાં તને આનંદ, સુખ, શાંતિ બધું પ્રાપ્ત થશે. તારે બહારમાં ક્યાંય જવાની જરૂર નથી. પોતાના અનુભવની વાત કરે છે ગુરુદેવે. જ્યારે જ્યારે જેટલી વાર કહ્યું છે ત્યારે ત્યારે કેટલી વાર જુદી જુદી રીતે સમજાવ્યું છે, પણ એ કાંઈ અમસ્તું નથી સમજાયું, પોતે અનુભવીને સમજાવ્યું છે. અહીંયા ગુરુદેવ આ વાત સમજાવે છે કે આ અજ્ઞાની વિભાવેશ્વરની વાત છે. જે શ્રીમદ રાજચંદ્રજીએ ત્રણ પ્રકારના ઈશ્વર કયા એમાંનો આ વિભાવેશ્વર. વિભાવેશ્વર કોને કહો? કે જે પુણ્ય દ્વારા પોતાનું સર્વસ્વ માને છે, પુણ્ય જ પોતાનું સર્વસ્વ છે એવું જે માનનારો છે, એટલે વિભાવ ભાવે રહેનારો છે એની વાત છે, એવા અજ્ઞાનીની વાત છે. એટલે ગુરુદેવ કહે છે કે આ અજ્ઞાની વિભાવેશ્વરની વાત છે અને તેને અહીં પશુ કહ્યો છે.
એકાંતવાદી છે, પશુ છે, પશુ સમાન છે, એટલે વિવેક શૂન્ય છે એટલે પશુ સમાન છે. એને વિવેક નથી, સ્વ પરનો વિવેક નથી, માત્ર પરનું લક્ષ કરે છે અને સ્વને ભૂલી ગયો છે, એટલે એ સ્વ પરના વિવેક વિનાનો પશુ છે. એવો આ અજ્ઞાની, જેને કૃપાળુદેવના શબ્દમાં કહીએ તો એ વિભાવેશ્વર છે, એની અહીંયા વાત કરી છે કે એની માન્યતા કેવી છે, એ કેવી રીતે પરિણમી રહ્યો છે, અને એમ પરિણમતા એ પોતે પોતાના સ્વભાવ ભાવનો કઈ રીતે નાશ કરી રહ્યો છે, એ વાત આ કળશમાં કરવામાં આવી છે. વાસ્તવમાં એમ નથી, એટલે એની સાથે જે જ્ઞાની છે, જે અનેકાંતથી વસ્તુના સ્વરૂપને સમજે છે, એની વાતને પણ લેવામાં આવી છે. અહીંયા કહે છે કે આત્મા અંદર અનંત ગુણના સામર્થ્યથી ભરેલો પરમેશ્વર છે, તેની વર્તમાન દશા થઈ છે એ પોતાના ભાવના એટલે ગુણના અસ્તિત્વથી થઈ છે. વર્તમાન દશા જે અત્યારે જે છે તે પોતાના ભાવના એટલે ગુણના અસ્તિત્વથી થઈ છે. ભાવમાં વર્તમાન જે પર્યાયની શક્તિ વ્યક્ત થવા યોગ્ય છે તે જ વ્યક્ત પ્રગટ થઈ છે. વર્તમાન પર્યાય છે તો એ વર્તમાન પર્યાય ભલે એક સમયની છે, પછી બીજા સમયની બીજી છે, પણ એ દરેક વર્તમાન વર્તતી પર્યાયો એ સ્વતંત્ર રીતે ઉત્પન્ન થાય છે, અને એ પર્યાયની શક્તિ જે વ્યક્ત થવા યોગ્ય હતી તે જ વ્યક્ત પ્રગટ થઈ છે. કોઈ એમ કહે કે મારું સ્વરૂપ તો શુદ્ધ છે અને આ વર્તમાન પર્યાય કેમ મલિન છે, તો અહીંયા એમ સમજાવે છે કે ભાઈ તું દ્રવ્ય ગુણથી શુદ્ધ છો, એનું નિર્મળ પરિણમન પણ છે, અને તે છતાંય વર્તમાનમાં જે પર્યાય જે પ્રગટ થઈ છે એ પર્યાયની શક્તિ એ જ રીતે વ્યક્ત થવા યોગ્ય હતી એટલે એ જ રીતે વ્યક્ત થઈ છે, અને એવી એ પર્યાયની શક્તિ જે વ્યક્ત થવા યોગ્ય હતી તે વ્યક્ત પ્રગટ થઈ છે, તો તેમાં પરભાવોનું કાંઈ કારણ નથી. એટલે ગુરુદેવ એ વાત સમજાવે છે કે તેમાં પરભાવો જાણવામાં આવતા આ પરભાવો છે તે જ હું છું એમ અજ્ઞાની પરભાવોને પોતારૂપ કરે છે. વાસ્તવમાં એ પરભાવોનું કાંઈ કાર્ય નથી, છતાં એ અજ્ઞાનવશ એ પરભાવોને જાણતો થકો કે એમ માને છે અજ્ઞાની કે પરભાવ રૂપે હું છું. એટલે પોતાની જે પર્યાય પ્રગટ થઈ છે એ વાસ્તવમાં તો પોતાની પર્યાયની શક્તિથી જે પર્યાય વ્યક્ત થવા યોગ્ય હતી તે જ પ્રગટ થઈ છે, પણ એ તો આ અજ્ઞાની જાણતો નથી, એટલે એ એમ માને છે કે વર્તમાનમાં જે પર્યાય પ્રગટ થઈ છે એ આ પર પદાર્થોને કારણે, પર પદાર્થોના ભાવ જેવા છે એવા ભાવને કારણે થઈ છે, કેમ કે એ પર પદાર્થોને જાણે છે, એનું લક્ષ્ય એ તરફ છે, તો એ એમ માની બેસે છે કે એ પરભાવોને કારણે પોતાની આવી પર્યાય પ્રગટ થઈ છે. એ પરભાવો છે તે જ હું છું એમ અજ્ઞાની પરભાવોને પોતારૂપ કરે છે. એને સ્વભાવ અને પરભાવનો કોઈ વિવેક જ નથી, સ્વભાવ અને પરભાવનો કોઈ વિવેક જ નથી, કે આ સ્વભાવ છે અને આ પરભાવ છે, પરભાવ એ મારું સ્વરૂપ નથી, એનાથી હું જુદો છું, એવો વિવેક એને નથી. વસ્તુનું સ્વરૂપ પોતાના ભાવથી છે અને પરભાવથી નથી, આ તો સિદ્ધાંત છે. કોઈપણ પદાર્થનું સ્વરૂપ એ એના ગુણને કારણે હોય, એના ગુણને કારણે એનો ભાવ હોય, એટલે વસ્તુનું સ્વરૂપ પોતાના ભાવથી હોય અને બીજા અન્યના ભાવથી ન હોય. વસ્તુનું સ્વરૂપ પોતાના ભાવથી છે અને પરભાવથી નથી. દરેક દ્રવ્યને માટે આ તો લાગુ પડે છે. ચેતન ભગવાન આત્મા છે એને જે લાગુ પડે છે એમ નથી, એ ઉદ્ગળને પણ એમ જ લાગુ પડે છે. ઉદ્ગળનો જે ભાવ છે, સોનાનો ભાવ છે, તો એ સોનાનો ભાવ એ એના ગુણોને કારણે જેવું એનું સ્વરૂપ છે, જેવો એનો સ્વભાવ છે,
એનાથી છે એ બીજા અન્ય દ્રવ્યના ભાવથી નથી. એટલે વસ્તુનું સ્વરૂપ પોતાના ભાવથી છે અને પરભાવથી નથી. એટલે જીવ ભગવાન આત્મા ચેતન એ પોતે પોતાના ભાવથી છે, પણ બીજા અન્યના ભાવથી નથી, એ પરભાવથી નથી, પરદ્રવ્યના ભાવથી નથી. પછી પરદ્રવ્ય જળ હોય કે ચેતન હોય, એ કોઈના ભાવથી આ ભગવાન આત્મા નથી. મારું સ્વરૂપ મારા ભાવથી છે, મારું સ્વરૂપ મારા ભાવથી છે, પણ બીજા જીવના કે બીજા પર પદાર્થના ભાવથી નથી. પણ આ માન્યતાને અજ્ઞાની માનતો નથી. એમ એ ન માનતા એને જે જાણવામાં આવે છે, જે પદાર્થો એને જાણવામાં આવે છે, આ શરીર આદિ જે જાણવામાં આવે છે, તો એ શરીર આદિ પદાર્થોનો જે ભાવ હોય એ ભાવથી હું છું એમ અજ્ઞાનીને ભ્રમ થઈ ગયો છે. આ શરીર હું છું, મન વાણી ઇન્દ્રિયો હું છું, ક્રોધ આદિ હું છું એમ પરભાવોને અજ્ઞાની પોતા રૂપ માને છે. શરીર આદિથી અને રાગ આદિથી એટલે કે સુભાવથી લાભ થાય એમ માનનારા બધા પરભાવોને જ પોતા રૂપ કરે છે. તેઓને અહીં એટલા માટે પશુ કયા છે કે પશુની જેમ તેઓને સ્વભાવ અને પરભાવનો કોઈ વિવેક નથી. જેને વિવેક નથી એને પશુ સમાન કહેવામાં આવે છે. આગળ 446માં પાના ઉપર કહે છે કે જ્ઞાન અને આનંદ તો પોતાનું જ સ્વરૂપ છે, પણ અજ્ઞાનીને તેની ખબર નથી. તેથી આ મારું જ્ઞાન અને મારો આનંદ પરભાવમાંથી આવે છે એમ માનીને, એમ જાણી જાણવામાં આવતા અનંત પરદ્રવ્યોના જે ભાવ તેમાં આત્માના એટલે પોતાના હોવાપણાનો અધ્યાસ કરે છે, અને એવા અધ્યાસ દ્વારા તે સર્વ પરભાવોને પોતા રૂપ કરે છે. શું અભ્યાસ કરે છે? કે જે જાણવામાં આવે છે અનંત પરદ્રવ્યો અને એના ભાવો, એ ભાવોમાં પોતાના હોવાપણાનો અભ્યાસ કરીને તે સર્વ પરભાવોને પોતા રૂપ કરે છે. જુઓ ને, આ સામાન્ય લોકો વિચારા એ છે ને કે આ મારો દેશ ને, આ મારું ગામ ને, આ મારો બંગલો ને, આ મારી સ્ત્રી ને, આ મારો પુત્ર ને, મારો પરિવાર ને, મારું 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 કર્યા કરે છે, જેમાંનું એક પણ એનું નથી. જેને એ મારું કહે છે એ ઇન્દ્રિય દ્વારા જાણીને કહે છે ને, ઇન્દ્રિય દ્વારા જે એને દેખાય છે એ બધાને મારું કહે છે. હવે એનું જે છે એ ઇન્દ્રિય દ્વારા કાંઈ દેખાતું નથી. એનું શું છે? એનું પોતાનું સ્વરૂપ છે કે જે ઇન્દ્રિય ગમે નથી, ઇન્દ્રિય દ્વારા જણાતું નથી. એટલે કોઈ પણ વ્યક્તિ જેને મારું મારું કહે, એમાં તમે સાંભળ્યા વિના એમ કહી દો કે જેને તું મારું કહે છે એ તારું નથી. કેમ કે જે અજ્ઞાની છે એને તો ક્યારેય પોતાના સ્વરૂપને અનુભવ્યું નથી. જે અતિન્દ્રિયપણે અનુભવમાં આવે એવું છે, જે અનુભવ ગમે છે, એને તો એને અનુભવ્યું નથી. એટલે મારું કોને કહેવાનું? જે એને ઇન્દ્રિય દ્વારા જણાય છે તે બધું એને પોતાનું લાગે છે. બહુ સહેલાઈથી સમજાય એવું છે કે આપણે જ્યારે મારું કહીએ ત્યારે સમજી લેવું કે એ મારું તો નથી જ. આપણે ઇન્દ્રિય દ્વારા જાણીને જેને જેને મારું કહીએ છીએ, આંખ દ્વારા જાણીને કે કાન દ્વારા સાંભળીને જેને મારું કહીએ એ મારું તો નથી જ. મારું જે છે એ કાંઈ ઇન્દ્રિય દ્વારા જણાય નહીં. મારું કેવી રીતે જણાય? મારું તો મને નિર્વિકલ્પ ધ્યાનમાં અનુભવમાં આવે. જે નિર્વિકલ્પ ધ્યાનમાં મને અનુભવમાં આવે છે એ મારું છે. અને એક વખત એ મારું એટલે કે મારું સ્વરૂપ અતિન્દ્રિયપણે અનુભવમાં આવ્યું, પછી એ કાંઈ ભૂલાતું નથી. પછી એની જે શ્રદ્ધા છે એ કાયમ એવી જ શ્રદ્ધા રહે છે. પોતાના સ્વરૂપની શ્રદ્ધા એકવાર થાય પછી જીવને બીજે ક્યાંય રસ પડતો નથી. એ અતિન્દ્રિય આનંદનું વેદન એકવાર થયું પછી જગતના કોઈ પદાર્થમાંથી એને આનંદ આવતો નથી.
બધે એને નિરસતા દેખાય છે, બધેથી એને ઉદાસીનતા થઈ જાય છે, ક્યાંય એને પછી રાગ થતો જ નથી. ભલે એ દેખાય બધી જગ્યાએ હોય ઉપસ્થિત, અને ત્યાં એના ઉપયોગ પણ ત્યાં રહ્યા હોય એટલે આપણને એમ દેખાય કે એને પણ આમાં રૂચિ છે, પણ વાસ્તવમાં નાનીને 12માં ક્યાંય રૂચિ હોતી જ નથી. એને તો પોતાના સ્વરૂપમાંથી આવતા આનંદ સિવાય બીજી કોઈ વસ્તુની કિંમત નથી. અલૌકિક આનંદનો અનુભવ થયા પછીથી બીજું બધું ફીકું લાગે છે. અહીંયા ગુરુદેવ એ વાત સમજાવતા કહે છે કે ભાઈ, એ અજ્ઞાની ને પોતાના સ્વરૂપનું ભાન જ્ઞાન નથી, એને એ અનુભવ્યું નથી, ત્યાં સુધી એ પરમાં જ પોતા પણ સ્થાપે છે. એટલે જે પરદ્રવ્યો એના જ્ઞાનમાં દેખાય છે એના ભાવોને પોતાના કરીને એ રૂપે પોતે છે, એવા અધ્યવસાને એ વર્તી રહ્યો છે. અજ્ઞાનીને એવો જ ચિરકાલીન અધ્યાસ છે, તેથી તે પોતાના શુદ્ધ ચૈતન્ય ભાવથી ભ્રષ્ટ થયો થકો પરભાવોમાં જ રમે છે. આગળ બીજા પેરેગ્રાફમાં કહે છે કે પરદ્રવ્યોના ભાવોનું પરિણમન જાણવા કાળે તે પરભાવોના આકારે જ્ઞાન પરિણમ્યું, તે જ્ઞાન પોતાનું છે અને તે એના સ્વકાળે પ્રગટ થયું છે. જ્ઞાનનું પરિણમન જે થયું છે તે જ્ઞાનનો એ નવી પર્યાય જે થઈ, જ્ઞાનની પર્યાય થઈ, એનો એ સ્વકાળ છે. જાણે છે પરને, પરદ્રવ્યને, પરદ્રવ્યને જાણે છે તો એ પરદ્રવ્યને લીધે જાણે છે એમ નથી, પણ એ વખતે પોતાનું જ્ઞાન જે રીતે પરિણમે છે તે જ રીતે પરિણમ્યું છે, અને એ વખતે જે પર્યાય થઈ, જ્ઞાનની પર્યાય થઈ, એ પર્યાયમાં પેલા પરદ્રવ્યો એને જણાય છે તો એ પર્યાય એ પોતાના સ્વકાળે પ્રગટ થઈ છે, એટલે એ એનો કાળ છે, એ પેલા પરદ્રવ્યોથી જ્ઞાનની પર્યાય પ્રગટ થઈ છે એમ નથી. પરદ્રવ્યોના ભાવોનું પરિણમન જાણવા કાળે, પરદ્રવ્યો છે એનું પરિણમન થાય છે, એના જે ભાવો છે એને જ્યારે જાણે છે તે વખતે પરભાવોના આકારે જ્ઞાન જે પરિણમ્યું, એટલે કે એને જાણવારૂપ જ્ઞાન થયું, તો તે જ્ઞાન પોતાનું જ્ઞાન છે અને એ જ્ઞાનની એ પર્યાય થઈ તે એનો સ્વકાળ છે. પરભાવોને જાણનારું જ્ઞાન જે અહીં આત્મામાં પ્રગટ થયું તે એનો સ્વકાળ છે, તે કાળે તે સ્વયં પોતાથી થયું છે. એ પેલા જ્ઞેયને કારણે થયું છે એમ નથી, પેલા પરદ્રવ્યને કારણે થયું છે એમ નથી, છતાં આ રીતે ન માનતા પરભાવોથી મને અહીં જ્ઞાન થયું છે એમ જે માને છે તે પરભાવોને પોતારૂપ કરે છે. નિમિત્તથી ઉપાદાનમાં વિલક્ષણતા થાય એટલે ફેરફાર થાય, નિમિત્તથી ઉપાદાનમાં વિલક્ષણતા એટલે ફેરફાર થાય એમ જે માને છે તે પણ પરભાવને પોતારૂપ કરે છે. એની માન્યતા પણ એવી જ છે, મિથ્યા માન્યતા છે, કેમ કે પોતાની અવસ્થામાં પરભાવનું જે જ્ઞાન થાય છે, પોતાની અવસ્થામાં પરભાવનું જે જ્ઞાન થાય છે તે પોતાથી થાય છે, પરભાવ છે તો થાય છે એમ નથી. એક સરસ ઉદાહરણ આપ્યું છે, એ ઉદાહરણ વારંવાર યાદ કરવું, જ્યારે જ્યારે ભૂલી જઈએ ત્યારે એ વાતને યાદ કરીએ. શું ઉદાહરણ આપ્યું છે ગુરુદેવ? બહુ સુંદર ઉદાહરણ આપ્યું છે, બહુ સ્પષ્ટ થઈ જાય એવું. કહે છે કે લોકાલોક છે, લોકાલોક છે તો કેવળ જ્ઞાન થાય છે એમ નથી, લોકાલોક છે તો કેવળ જ્ઞાન થાય છે એમ નથી. કેવળ જ્ઞાન તો પોતાના સ્વતંત્ર પરિણમનથી થાય છે, એ તો આત્માનો એવો જ્ઞાન સ્વભાવ છે. કેવળ જ્ઞાન પ્રગટ થાય એવો આત્માનો સ્વભાવ છે, માટે કેવળ જ્ઞાન થાય છે, એ તો એવું જીવનું સામર્થ્ય છે. કાંઈ લોકાલોક છે માટે કેવળ જ્ઞાન થાય છે એમ નથી. કેવળ જ્ઞાનની પર્યાયનો કરતા કે સાધન લોકાલોક નથી. કોઈ કેવળ જ્ઞાન કરાવે છે, કોઈ દ્વારા કેવળ જ્ઞાન થાય, એન્સાયક્લોપીડિયાથી કેવળ જ્ઞાન થતું હશે?
એન્સાયક્લોપીડિયા વાંચીએ એટલે બધું આવડી જાય એટલે કેવળ જ્ઞાન થાય? અરે એ જ્ઞાનને તો જ્ઞાને કહેતા નથી, એને તો મિથ્યા જ્ઞાન કહ્યું છે, જે સ્વરૂપના લક્ષે નથી, જે દ્વારા પ્રયોજન થતું નથી. પ્રયોજન એટલે પોતાનું નિર્મળ શુદ્ધ સ્વરૂપ પ્રાપ્ત થવું, એને પ્રયોજન કહેવામાં આવે છે. એવું પ્રયોજન જે દ્વારા સજાતું નથી એ જ્ઞાનને તો જ્ઞાન કહેતા નથી, એને તો મિથ્યા જ્ઞાન કહ્યું છે. અહીંયા તો કેવળ જ્ઞાનની વાત છે કે કેવળ જ્ઞાનની પર્યાયનો કરતા કે સાધન લોકાલોક નથી. તેવી રીતે આ શરીર આદિ છે તો એનું જ્ઞાન થાય છે એમ નથી. એટલે જ્ઞાન તો પોતે પોતાના સામર્થ્યથી પરિણમે છે અને જ્ઞાનની પર્યાય એ રીતે થાય છે. ત્યારે સામે જે પદાર્થનું જ્ઞાન થયું છે એ ત્યાં હાજર હોય તો આપણે એમ કહીએ કે એનું જ્ઞાન થયું છે અને એ એમાં નિમિત્ત કારણ છે એમ ઉપચાર કરીને કહેવાય. પણ એ નિમિત્ત કાંઈ આને જ્ઞાન કરાવી દે છે એમ નથી. પણ છતાંય આ વાત બેસવી બહુ અઘરી છે. આ વિકરાગનું તત્વ બહુ સૂક્ષ્મ છે અને એ વાત બેસવી બહુ અઘરી છે. સામે જ્ઞેય હોય અને એનું એવું જ જ્ઞાન થાય એટલે બધાને એમ થાય કે જ્ઞેયને કારણે જ જ્ઞાન થાય છે. એટલે પછી પ્રશ્ન પણ એવો જ થાય ને, અહીંયા પણ એવો જ પ્રશ્ન થયો છે. તો કહે છે કે તો પછી સામે જેવી ચીજ હોય એવું જ અહીં જ્ઞાન કેમ થાય છે? અને એમ કહો છો કે જ્ઞેયને કારણે જ્ઞાન થતું નથી અને જ્ઞાન તો પોતાના કારણે થાય છે, જ્ઞાન તો એનું સામર્થ્ય છે, જ્ઞાનનો એવો સ્વભાવ છે, એવું પરિણામ થાય છે તો થાય છે. અને એવો નિમિત્ત નૈમિત્તિક સંબંધ છે કે જ્યાં જ્યારે જેવી જ્ઞાનની પર્યાય થઈ છે એને એમાં જેનું પરપદાર્થનું પર જ્ઞેયનું જ્ઞાન થયું છે તો એ વખતે એ જ્ઞેય એવું હોય છે. પણ એ વાત અમને બેસતી નથી કે સામે જેવી ચીજ હોય એવું જ અહીં જ્ઞાન કેમ થાય? એટલે નિમિત્તથી નથી થતું તો પછી જેવી ચીજ નિમિત્ત હોય એવું જ્ઞાન કેવી રીતે થાય? આ વાત બેસતી નથી અને ઘણાને નથી બેસતી. ન બેસે ન બેસે એ વાત બરાબર છે, પણ એને બેસાડવી જ રહી. દ્રવ્યની સ્વતંત્રતાનો વિચાર કરવો એટલે બેસી જાય કે બીજું દ્રવ્ય આ દ્રવ્યમાં શું કરે, આ ચેતન ભગવાન આત્માની અંદર બીજું અન્ય દ્રવ્ય શું શું કરી શકે, પહેલા એ વિચાર કરો. શું કરી શકે, કાંઈ કરી શકે? આ ભગવાન આત્માની કોઈ પણ પર્યાયને પેલું બીજું અન્ય દ્રવ્ય બદલી શકે? ન બદલી શકે. તો પછી આ ભગવાન આત્માના જ્ઞાનની પર્યાયને પણ બીજું દ્રવ્ય ક્યાંથી બદલે? આ ભગવાન આત્માના સુખની પર્યાયને, આનંદની પર્યાયને, શાંતિની પર્યાયને, એવા અનંત ગુણો છે તો અનંત ગુણોની પર્યાયને બીજું અન્ય દ્રવ્ય બદલી શકે? ન બદલી શકે. કેમ કે બીજું અન્ય દ્રવ્ય આ દ્રવ્ય સુધી પહોંચતું નથી, વ્યાપતું નથી. એટલે બીજું અન્ય દ્રવ્ય, પછી એ અન્ય દ્રવ્ય તરીકે સાક્ષાત તીર્થંકર ભગવાન બિરાજતા હોય તો એ પણ ન કરી શકે. સાક્ષાત જ્ઞેશ્વર ભગવાન પણ મારા જ્ઞાનની પર્યાયને બદલી શકતા નથી, મારા સુખની પર્યાયને બદલી શકતા નથી, મારા શાંતિની આનંદની પર્યાયને બદલી શકતા નથી. એ બધું મારા ગુણોનું જેમ ભવન થાય છે તે મારા કારણે થાય છે એવું જ જીવનું સામર્થ્ય છે. એટલે બીજું અન્ય દ્રવ્ય આ આત્માની કોઈ પર્યાયને બદલવા માટે સમર્થ નથી. તો પછી સામે જે પેલી ચીજ છે, જે પર જ્ઞેય છે, એ મારા જ્ઞાનની પર્યાયને કેવી રીતે બદલે? ઉત્તર મળી જાય છે ને? આ ઉત્તરને આપણે આવતા સ્વાધ્યાયમાં સુખદેવ પાસેથી વધારે સારી રીતે સમજીશું. આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ. હવે સુખધામ બોલીએ.